હવે સીધા જઈએ કચ્છ જ્યાં નલિયાથી અમારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા પ્રતિક જાદવ. પ્રતિક, અત્યારે કચ્છમાં કેવો માહોલ છે? વરસાદ વરસી રહ્યો છે, અનેક જગ્યાએ લાઈટ પણ ગુલ થઈ તેવા સમાચાર છે. બિલકુલ, તાજેતરમાં જ હવામાન વિભાગ તરફથી લેટેસ્ટ બુલેટિન જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જખૌ બંદરથી 40 કિલોમીટર દૂર આ વાવાઝોડું છે, સાથે નલિયાથી 60 કિલોમીટર દૂર આ વાવાઝોડું છે. 10 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી આ વાવાઝોડું આગળ વધી રહ્યું છે. અગાઉ જ્યારે વાવાઝોડું એન્ટર થયું હતું ત્યારે ભારે પવન નલિયા તેમજ જખૌમાં ફૂંકાયો હતો અને હવે પવનની ગતિ ઓછી થઈ છે. જોકે પવનની ગતિ ઓછી થયા બાદ લોકોએ ગફલતમાં ન રહેવું જોઈએ, કારણ કે હજુ લેન્ડફોલ પ્રક્રિયા બાકી છે. લગભગ 4 કલાક જેટલો સમય લેન્ડફોલની પ્રક્રિયામાં રહેશે, જેના કારણે વહીવટી વિભાગ તરફથી તમામ શેલ્ટર હોમના જે સંચાલકો છે તેમને ફોન કરીને તમામ જે શેલ્ટર હોમમાં આશરો લઈ રહેલા વ્યક્તિ છે તેમને સલામત સ્થળે અને શેલ્ટર હોમમાં જ રહેવા માટે સૂચન કરવામાં આવે છે. દર કલાકે તમામ જે શેલ્ટર હોમ છે તેનું ચેકિંગ કરવામાં આવે છે, તેની પરિસ્થિતિનો તાગ મેળવવામાં આવે છે, જેથી કરીને આ વાવાઝોડું જ્યારે લેન્ડફોલ થાય ત્યારે કોઈ પણ પ્રકારની ગફલત ન રહે, કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય તેના માટે તૈયારીઓ કરી લેવામાં આવી છે. સાથે જ જો વાત કરવામાં આવે તો આગામી 4 કલાક ખૂબ જ ક્રુશિયલ રહેવાના છે, કારણ કે આ 4 કલાક દરમિયાન લેન્ડફોલની પ્રક્રિયા થશે અને તે દરમિયાન જ ભારે પવન સાથે વરસાદ થવાની આગાહી હવામાન વિભાગે કરી છે. 125 થી 135 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાય તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. આપ તમામ અમારી સાથે જોડાયા, તમામનો આભાર.